હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું ફરાળી પેટીસ। આ પેટીસને આપણે વ્રત કે ઉપવાસમાં આપણે ખાઈ શકીએ છીએ। આ એ પેટીસ એકદમ સ્વાદિષ્ટ બને છે અને ખાવાની પણ મજા આવે છે। તો હવે આપણે આ પેટીસ બનાવશું। તો હવે આપણે આ પેટીસ બનાવવા માટે મેં અહીં સિંગદાણા લીધા છે। એ સિંગદાણાને આપણે થોડા શેકી લેશું, એ પણ સાવ લો ફ્લેમ પર જ, નહીતર જે સિંગદાણાનું મોઇસ્ચર હોય છે એ બળશે નહીં અને સરસ શેકાશે નહીં। એના માટે મેં અહીં 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધી છે, થોડા કાજુના કટકા લીધા છે, થોડું આખું જીરું લીધું છે, 1 ટેબલ સ્પૂન જેટલી તલ લીધા છે, નમક સ્વાદ અનુસાર લીધું છે, કિસમિસ લીધી છે, 2 ટેબલ સ્પૂન જેટલું ટોપરાનું છીણી લીધું છે, 1 મરચું લીધું છે અને થોડો આદુનો ટુકડો અને 1 લીંબુ લીધું છે। હવે અહીં મેં અડધો કપ જેટલો મોરૈયો જે ક્રશ કરીને લીધો છે। તમે જોઈ શકો છો કે કેવી રીતે મેં ક્રશ કરેલો છે। પછી થોડી ધાણા ભાજી લીધી છે, 5 બટેટા બાફેલા છે અને સિંગદાણા જે શેકા હતા એ। તો હવે આપણે એ સિંગદાણાનો ભૂકો કરી લેશું। એટલે મેં મિક્સચર જારમાં લીધા છે। હવે આપણે તેમાં મરચું એડ કરી દઈશું, આદુનો ટુકડો એડ કરી દઈશું। તો હવે આપણે તેને મિક્સ કરી લેશું અને ગ્રાઇન્ડ કરી લેશું। તો હવે આપણે તેમાં થોડા એવા ધાણા ભાજી એડ કરી અને ગ્રાઇન્ડ કરી લેશું। તો હવે અહીં એક બાઉલ લીધું છે, એ બાઉલમાં જે બી સામગ્રી હતી એ બધી મેં લઈ લીધી છે અને ઉપરથી હું થોડા એવા દાડમના દાણા એડ કરીશ, જે ટેસ્ટમાં ખૂબ જ સારા લાગે છે। તો હવે આપણે 1 લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરીને ખાટો મીઠો ટેસ્ટ આવે। તો હવે આપણે આ મિક્સચરને મિક્સ કરી લેશું। તમે જોઈ શકો છો કે આ મિક્સચર છે એ મિક્સ થઈ ગયું છે અને લોટ જેવું થઈ ગયું છે। આની આપણે આરામથી ગોળી વાળી શકશું। હવે મેં અહીં બટેટા લીધા છે બાફેલા, એને આપણે મેશ કરી લેશું। હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું। હવે હું અહીં 2 ચમચી જેટલો મોરૈયાનો લોટ લેશું। હવે તેને મિક્સ કરી લેશું। તો હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એના ઉપર પડ બનાવવા માટે આ બટેટાનો જે મોરૈયાનો લોટ વાળું છે એ રેડી છે। હવે આપણે આ મસાલાની ગોળી વાળી લેશું। એ પણ એકદમ નરમ હાથે જ વાળવાની રહેશે, એટલે ગોળી છે એ સરસ સોફ્ટ રહે અને તળવામાં પણ સારી રહે। આવી રીતે આપણે બધી ગોળી બનાવી લેવાની છે। તો અહીં મેં બધી ગોળી બનાવી દીધી છે। તો હવે હું અહીં જે બટેટાનો મસાલો હતો એ લઈ લઈશ। તેની આપણે બંને હાથ વડે નાની એવી થેપલી જેવું બનાવવાનું છે અને તેમાં વચ્ચે આ ગોળી મૂકી દેવાની છે જે બનાવેલી હતી એ, અને બધી સાઈડ આ બટેટાને આપણે હાથેથી વાળી લેવાના છે। પછી આપણે ગોળ એવો શેપ આપી દેવાનો છે। હવે આપણે જે મોરૈયાનો લોટ હતો એમાં આપણે આ પેટીસને રગદોળી લેવાની છે, જેથી કરીને તળવામાં સારું રહે।
હવે આપણે તેલ મૂકવું છે. હવે આપણે આ પેટીસને તળી લેશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની રહેશે, નહીતર આ પેટીસ છે એ લાલ થઈ જશે. હવે આપણે ચમચીની મદદથી આને તેલમાં ફેરવવાની રહેશે. એ પણ સાવ નરમ હાથે જ આપણે તેને ફેરવવાની રહેશે. હવે તમે જોઈ શકો છો કે આ પેટીસનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આપણે આને બહુ રેડ પણ નથી થવા દેવાની, નહીતર આ પેટીસનો ટેસ્ટ છે એ ચેન્જ થઈ જશે. તો હવે આપણી આ પેટીસ તળાઈ ગઈ છે. તો હવે આપણે આ બધી પેટીસને એક પ્લેટમાં નીકાળી દઈશું. તો રેડી છે આપણી આ ફરાળી પેટીસ. આપણે આ પેટીસને વ્રત અથવા તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી બનાવી છે, એટલે આપણે આ ઉપવાસમાં ખાઈ શકીએ છીએ. મિત્રો, સમય કાઢીને તમે મારી આ રેસીપીને જોઈ એટલે તમારો ઘણો આભાર. હવે આપણે મળશું નવી રેસીપી સાથે. તો ત્યાં સુધી સ્વચ્છ રહો અને સલામત રહો. અને જો તમે મારા ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને તમારા મિત્રો સાથે બને ત્યાં સુધી શેર કરજો, જેથી કરીને અવનવી વાનગીની અપડેટ્સ આપના સુધી પહોંચી શકે. થેન્ક યુ.